નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 4 મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો. આ પાઠમાં આપણે જુદા જુદા સ્થાપત્ય વિશેનો ખ્યાલ મેળવતા હતા. આજે આપણે જોઈએ કે ભીમદેવ સોલંકી જ્યારે શાસન કરતા હતા એ પહેલાં એમની પત્ની એટલે રાણી ઉદયમતી દ્વારા સ્થાપના કરવામાં આવી હતી. એટલે રાણીની વાવ આ ઉદયમતીએ એનું બાંધકામ કરાવ્યું હતું. આ જે રાણીની વાવ હતી તે આખા વિશ્વની અંદર વાવનો નમૂનો છે, એટલે વખાણવા લાયક કહી શકાય એવું બનાવ્યું હતું. હવે આપણને પ્રશ્ન પૂછાય કે રાણીની વાવ કોણે બંધાવી હતી? તો રાણી ઉદયમતીએ. બીજો પ્રશ્ન એવો પૂછાય કે ઉદયમતીએ કઈ વાવ બનાવી હતી? તો રાણીની વાવ બનાવી હતી. હવે આ જ રાણીની વાવને રાણકી વાવ તરીકે પણ શરૂઆતમાં ઓળખવામાં આવતી હતી, જે તમે રાણીની વાવ જોઈ શકો છો. શિલ્પ સ્થાપત્યના અજોડ નમૂના એટલે પથ્થર ઉપર જે સ્થાપત્યનું બાંધકામ કરવામાં આવ્યું છે, આ બાંધકામના અજોડ એટલે જેના જોડ નહીં મળી શકે એવા, સમાન એટલે સરખા, અજાયબી એટલે જોવાલાયક હોય તેવા સમાન 7 માળની રાણીની વાવ આજે પણ ગુજરાતના પ્રાચીન પાટનગર પાટણમાં છે. હવે આ રાણીની વાવ ક્યાં આવી છે? ગુજરાતના પ્રાચીન પાટનગર એટલે પાટણમાં આવેલી છે. હવે 7 અજાયબીમાં આપણે એક જોયું શાહજહાંનું જોયું, અને બીજું છે રાણીની વાવ, એટલે આખા ગુજરાતમાં એ નમૂનાદાર જોવા મળી છે. રાજા ભીમદેવની રાણી ઉદયમતીએ ભીમદેવના મૃત્યુ પછી તેનું બાંધકામ કરાવેલ હતું. હવે રાજા ભીમદેવ સોલંકી હતા, એમનું મૃત્યુ થયું હતું, એટલે એમના સમયગાળા દરમિયાન જે બાંધકામ અધૂરું રહ્યું હતું તે રાણી ઉદયમતીએ પૂર્ણ કરાવ્યું હતું. યુનેસ્કોએ આ વાવને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપ્યો છે. હવે આ યુનેસ્કો નામની જે સંસ્થા હતી એ સંસ્થાએ આ રાણીની વાવને વર્લ્ડ એટલે આખા વિશ્વમાં હેરિટેજ સાઇટનો દરજ્જો આપ્યો છે, એટલે એનું મહત્ત્વ દર્શાવ્યું છે. હવે સિદ્ધરાજ જયસિંહ દ્વારા સ્થાપિત સિદ્ધપુરનો રુદ્રમહાલય ગુજરાતનું વિશિષ્ટ સ્થાપત્ય ગણાય છે. એટલે કે સિદ્ધરાજ જયસિંહ જ્યારે શાસન કરતા હતા ત્યારે એમના શાસનકાળ દરમિયાન એમણે સિદ્ધપુરની અંદર રુદ્રમહાલયનું બાંધકામ કરાવ્યું હતું. સિદ્ધરાજ જયસિંહ પોતે શૈવ ધર્મમાં માનતા હોવાથી તેમણે પોતાના આ મહાલયનું નામ રુદ્ર સાથે સાંકળ્યું હતું. એટલે શૈવ ધર્મમાં માનતા હતા એટલે એમણે રુદ્ર સાથે સાંકળ્યું હતું. કેટલાક ઇતિહાસકારોના મતે એટલે કે જે ઇતિહાસ જાણનારા હતા એમના મત મુજબ આ જે રુદ્રમહાલય હતો એ 7 માળનો ઝરૂખા સાથે સંકળાયેલ હોવો જોઈએ. એટલે કે આ જે માળ 7 માળનું જે બનાવવામાં આવ્યું છે એટલે 7 માળ સાથે બનેલો હોવો જોઈએ. જો કે અત્યારે આ 1 માળનો જ રુદ્રમહાલય હયાત છે. એટલે જ્યારે બાંધકામ કરવામાં આવ્યું હતું ત્યારે 7 માળનું હતું, અને અત્યારે હાલમાં માત્ર એનો એક જ માળ જોવા મળે છે. આ જે 1 માળ છે તેમાં સ્તંભો અને તોરણોના સ્થાપત્યનો સમાવેશ થાય છે. હવે જે તમે આ રુદ્રમહાલયનું સ્થાપત્ય છે એ તમે જોઈ શકો છો કે એના સ્તંભ દેખાઈ રહ્યા છે, અને ઉપરના ભાગનું જે તોરણ છે એ તોરણનું બાંધકામ તમે જોઈ શકો છો. સિદ્ધરાજના માતા મીનળ દેવીના કહેવાથી ધોળકામાં મલાવ તળાવ
અને વિરમગામમાં મુનસર તળાવ બાંધવામાં આવ્યા હતા. હવે સિદ્ધરાજ જયસિંહ જ્યારે શાસન કરતા હતા ત્યારે એમની માતા મીનળ દેવીએ કીધું કે ધોળકા અને વિરમગામમાં તળાવો બનાવવાના છે. એટલે સિદ્ધરાજ જયસિંહે શું કરાવ્યું છે, એમના માતાના કહેવાથી આ બંને તળાવોનું બાંધકામ કરાવ્યું હતું. સિદ્ધરાજ જયસિંહના શાસન દરમિયાન પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ બાંધવામાં આવ્યું હતું. હવે સિદ્ધરાજ જયસિંહ જ્યારે શાસન કરતા હતા ત્યારે એમણે સહસ્ત્રલિંગ તળાવ એટલે તળાવની અંદર જે શંકર ભગવાનનું શિવલિંગ કહી શકાય એનું બાંધકામ એણે કરાવ્યું હતું. આ ઉપરાંત વડનગરની અંદર કીર્તિ તોરણ અને સમિષ્ટા તળાવ જોવાલાયક સ્થળ છે. હવે કીર્તિ તોરણ જે તમે ચિત્રમાં જોઈ શકો છો કે વડનગરનું કીર્તિ તોરણ. હવે કીર્તિ તોરણ ક્યાં આવેલું છે, વડનગરમાં આવેલું છે. શર્મિષ્ઠા તળાવ જોવાલાયક સ્થળો છે. એટલે કે આ સિદ્ધરાજ જયસિંહે પોતાના શાસનકાળ દરમિયાન નિર્માણ કરાવ્યું હતું. ગુજરાતમાં સલ્તનત કાળ જ્યારે શાસન કરતા હતા ત્યારે અમદાવાદમાં રાજધાનીનું સ્થળાંતર એટલે એક સ્થળેથી બીજે સ્થળાંતર કરીને અમદાવાદમાં વિશિષ્ટ સ્થાપત્યોમાં અમદાવાદ શહેરની સ્થાપના અહમદ શાહ દ્વારા ઈસવીસન 1411માં કરવામાં આવી હતી. હવે આ મહત્વનું છે કે અહમદનગરની સ્થાપના કોણે કરી હતી, તો 1411માં અહમદ શાહ દ્વારા કરવામાં આવી હતી. એટલે કે અમદાવાદમાં વિશિષ્ટ સ્થાપત્યો એટલે અમદાવાદની અંદર જેટલું પણ બાંધકામ કરવામાં આવ્યું છે તે બાંધકામમાં અમદાવાદ શહેરની સ્થાપના કોણે કરી છે, અમદાવાદ શહેરની સ્થાપના અહમદ શાહે ઈસવીસન 1411માં કરી છે. આપણને આ પ્રશ્ન પૂછાય કે અમદાવાદ શહેરની સ્થાપના ક્યારે અને કોણે કરી, ક્યારે તો 1411માં, કોણે તો અહમદ શાહે. આ સ્થાપત્યોમાં અમદાવાદનો કોટ, ભદ્રકાળીનો કિલ્લો અને જામા મસ્જિદ મુખ્ય છે. એટલે અમદાવાદની અંદર જે સલ્તનત કાળના રાજાઓએ સ્થાપત્ય કરાવ્યું છે એમાં અમદાવાદનો કોટ, ભદ્રકાલીનો કિલ્લો અને જામા મસ્જિદ ખૂબ જ મહત્ત્વના છે. કિલ્લો જે વૈશ્વિક વારસાના સ્થળોમાં સામેલ છે. એટલે જે કિલ્લો બાંધવામાં આવ્યો છે વૈશ્વિક એટલે આખા વિશ્વની અંદર વારસામાં સ્થળોમાં સામેલ છે. ચાંપાનેરમાં જામા મસ્જિદ અને ચાંપાનેરનો કિલ્લો તથા અડાલજની રાણી રુદ્રા દેવીની વાવ પ્રસિદ્ધ સ્થાપત્ય છે. એટલે જુદા જુદા બાંધકામ જુદા જુદા સમય માટે પ્રસિદ્ધ ધરાવે છે. ગુજરાતના અન્ય સ્થાપત્યમાં હોજે કુટુંબ એટલે કે કાંકરિયા તળાવ અને નગીનાવાડી, ડભોઈનો કિલ્લો, ખંભાત અને ધોળકાની મસ્જિદો પ્રમુખ સ્થાપત્યો ગણાવી શકાય. એટલે ગુજરાતની અંદર જે વધુ સ્થાપત્ય જે બાંધકામ કરવામાં આવ્યા છે તેમાં હોજે કુટુંબ હતું એણે પોતાના પરિવાર માટે કરાવ્યું હતું. અને કાંકરિયા તળાવ એટલે તળાવનું બાંધકામ, નગીનાવાડી એટલે વાડીનું બાંધકામ પણ કરાવ્યું હતું, કિલ્લો બનાવ્યો હતો. ખંભાત અને ધોળકાની અંદર જે મસ્જિદો બનાવી હતી એ ખૂબ જ મહત્ત્વના બાંધકામો હતા. અમદાવાદમાં વિશિષ્ટ સ્થાપત્યોમાં સીદી સૈયદની જાળી વિશ્વવિખ્યાત છે. હવે જોજો આ સીદી સૈયદની જાળીનું બાંધકામ ક્યાં કરવામાં આવ્યું છે, અમદાવાદમાં. હવે તેની બારીઓમાં વિશિષ્ટ પ્રકારની જાળીઓ કોતરણી જોવા મળે છે. તમે ચિત્રમાં જોઈ શકો છો કે બારીની
બારીની બહારની બાજુ એટલે બારીની બરાબર વચમાં એટલે જાળીના ભાગમાં વિશિષ્ટ પ્રકારની કોતરણી કામ કરવામાં આવ્યું છે. એટલે કે અત્યંત ઝીણા કોતરણી પથ્થરમાં નકશીકામ કરીને એટલે જે બારી મૂકવામાં આવી છે શાની છે પથ્થરની અને નકશીકામ કરીને તૈયાર કરવામાં આવ્યું છે, જેને વિશ્વની ઉત્કૃષ્ટ સ્થાપત્ય કલાનો નમૂનો ગણવામાં આવે છે. એટલે કે આ સીદી સૈયદની જાળી જે બનાવવામાં આવી છે તેને આખા વિશ્વની અંદર એક મહાન સ્થાપત્યના નમૂના તરીકે વખાણ કરવામાં આવ્યા છે. સાથે સાથે અમદાવાદના સુલતાન કુતુબ શાહે હોજે કુતુબ નામનું એક સરોવરનું બાંધકામ કરાવ્યું હતું. તે પછીથી કાંકરિયા તળાવ તરીકે જે જાણીતી બન્યું હતું. એટલે શરૂઆતમાં એનું નામ શું હતું? હોજે કુતુબ નામનું એક સરોવરનું બાંધકામ કરાવ્યું હતું. પાછળથી આ સરોવર કયા નામે ઓળખાયું? કાંકરિયા તળાવ તરીકે જાણીતું બન્યું. સરોવરના વચ્ચેના ભાગમાં એક બગીચો પણ તૈયાર કરવામાં આવ્યો. એટલે જે તળાવ હતું એ સરોવરના વચ્ચેના ભાગમાં એક બગીચો પણ બનાવવામાં આવ્યો, જેનું નામ આપ્યું છે નગીના વાડી તરીકે એનું નામ આપી દીધું છે. પાદલિપ્ત સૂરી નામના જૈન મુનિએ પાલીતાણાના શત્રુંજય ડુંગર પર જૈન મંદિરનું બાંધકામ કરાવ્યું હતું. હવે જૈન લોકોના જે પૈગંબર કહી શકાય એમણે આ પાલીતાણામાં જૈન મંદિરનું બાંધકામ કરાવ્યું હતું. દુનિયામાં એક જ જગ્યાએ પહાડ પર સૌથી વધારે મંદિરો હોય તેવા પાવાપુરી અને પાલીતાણાના સ્થળો છે. એટલે આખા દુનિયાનું આપ્યું છે કે દુનિયાની અંદર એકથી વધારે મંદિરો હોય તેવા પાવાપુરી અને પાલીતાણાના સ્થળો ખૂબ જ જાણીતા છે. હવે આ જૈન દિગંબરના જે 24 તીર્થર કહી શકાય એવા બિરાજમાન છે. એટલે કે પાવાપુરી અને સમે શિખરની જેમ જ પાલીતાણા પણ જૈનોનું મહાન તીર્થધામ છે. આપણને પ્રશ્ન પૂછાય કે જૈન લોકોનું તીર્થધામ કયું છે? તો પાલીતાણા. ગુજરાતમાં એક વિશિષ્ટ સ્થાપત્ય તરીકે પાળિયાનો સમાવેશ થાય છે, જે તમે ચિત્રમાં જોઈ શકો છો. પાળિયા સાથે કોઈ વીર ગાથાઓ જોડાયેલ છે. એટલે કોઈ વીર પુરુષો હોય તો એની કહાની જોડવામાં આવી છે. મોટે ભાગે આવા યોદ્ધાઓના પાળિયા યુદ્ધ સ્થળ અથવા તેમના મૃત્યુના સ્થળે બાંધવામાં આવે છે. એટલે કે યુદ્ધ સ્થળ એટલે યુદ્ધનું જે સ્થળ હોય ત્યાં અને મૃત્યુના સ્થળે બાંધવામાં આવે છે. એટલે યાદમાં બાંધવામાં આવતા હોય છે. આવા પાળિયાની વર્ષમાં તેની તિથિ પ્રમાણે પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. એટલે કે એનું બાંધકામ બાંધ્યું હોય અને 1 વર્ષ થાય એટલે એની પૂજા અર્ચના પણ કરવામાં આવે. ગુજરાતમાં પાળિયાના શ્રેષ્ઠતમ ઉદાહરણમાં જામનગર પાસે ભૂચર મોરીનો સૂરજ કુંવરબાનો પાળિયો અને સોમનાથના મંદિર પાસે હમીરજી ગોહિલ પાળિયાનો સમાવેશ થાય છે. એટલે કે જ્યાં જ્યાં પાળિયાઓ બનાવવામાં આવ્યા છે એ પાળિયાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે આપણે ચિત્રકલા વિશે જોઈએ તો બાબર જ્યારે શાસન પર આવ્યા હતા એટલે મુઘલ સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? બાબરે. તો બાબર જ્યારે શાસન પર આવ્યા હતા ત્યારે એમના શાસનકાળ દરમિયાન ચિત્રકલાનો પણ વિકાસ થયો હતો. એટલે કે ચિત્રકલા પર ગુલશન ચિત્રાવલી હમજનામાં વિશિષ્ટ ગ્રંથો હતા. એટલે કે જે ચિત્રકલા કરાવી હતી એમાં ગોશન ચિત્રાવલી જે કહી શકાય એ ખૂબ જ મહત્ત્વના ગ્રંથો હતા. આકારીઝા નામના મહાન ચિત્રકારના નેતૃત્વમાં આગ્રા એક
ચિત્રશાળાની સ્થાપના કરવામાં આવી. એટલે આકારીઝના નામના જે મહાન ચિત્રકાર, જેનામાં સારું ચિત્ર દોરવાની આવડત હતી, એમના નેતૃત્વ હેઠળ આગ્રામાં એક ચિત્રશાળાની સ્થાપના કરવામાં આવી કે માત્ર ત્યાં ચિત્ર જ દોરવામાં આવતા હતા. આ સમયમાં ચિત્રકારોએ પશુ પક્ષીના ચિત્ર અને પુષ્પના ચિત્રો વિશિષ્ટ રીતે આલેખ્યા હતા. એટલે કે આ ચિત્રશાળામાં શું દોરવામાં આવ્યું હતું? પશુ પંખીઓ કહી શકાય એના ચિત્ર, પુષ્પ એટલે જે ફૂલો કહી શકાય એ ફૂલોના ચિત્ર બનાવવામાં આવ્યા હતા. અકબરના સમયથી છબી ચિત્રો એટલે જે છાપકામ કરી શકાય એવી છબી ચિત્રોની પણ શરૂઆત થઈ. તો જહાંગીરના સમયમાં વિશિષ્ટ તહેવારો એટલે જે જુદા જુદા તહેવારો ઉજવવામાં આવતા હોય એ તહેવારો અને પ્રસંગોના ચિત્ર પણ બનાવવામાં આવતા. એટલે જુદા જુદા રાજાના સમયગાળા દરમિયાન જુદા જુદા ચિત્રનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. મુગલ ચિત્રકલાની જેમ જ રાજસ્થાનમાં મેવાડ, જયપુર, મારવાડ અને કોટાની શૈલી સુવિખ્યાત હતી. એટલે મુગલ સમયની જે ચિત્રકલા પ્રખ્યાત હતી તેમાં રાજસ્થાનની અંદર મેવાડમાં, જયપુર, મારવાડ અને કોટાની જે શૈલી જે ચિત્ર હતું તે ખૂબ જ વિખ્યાત એટલે પ્રખ્યાત હતું. ગુજરાતી શૈલી તળપદી, સાદી અને કથા પ્રસંગને વિશદતાથી રજૂ કરતી અને લોકોના જીવનનો ધબકાર જીવતી સજીવ કલા હતી. એટલે લોકોનો જે જીવ કહી શકાય એ જોઈને ઝીલતી એ સજીવ કલા એટલે માનવીની કલા વિસરતી હતી. હવે સંગીત વિશે આપણે જોઈએ. સલ્તનત કાળ દરમિયાન ભારતમાં સંગીતની સાથે સાથે ઇસ્લામિક સૂફી સંગીતનો પ્રારંભ થયો હતો. હવે સંગીતની સાથે ઇસ્લામિક એટલે મુસલમાન કહી શકાય એ સૂફી સંગીતની પણ શરૂઆત કરવામાં આવી. આ ક્ષેત્રે અમીર ખુશરોએ કવાલીની શોધ કરી અને ધ્રુપદને બદલે ખ્યાલ પદ્ધતિ દાખલ કરી હતી. હવે અમીર ખુશરો શેના માટે જાણીતા છે? કવાલીની શોધ એમણે કરી હતી. એટલે કવાલીના શોધક તરીકે એમને બિરુદ આપવામાં આવ્યું છે. દેવગિરીના સારંગદેવે સંગીત રત્નકાર અને ગુજરાતમાં હરિપાલ દેવે સંગીત સુધારક એટલે કે એકને સંગીતને રત્નકાર સાથે સંકળાવ્યા છે અને બીજાને સંગીતની અંદર જે કંઈ સુધારા કરનાર હોય એ સુધારા તરીકે નામનો ગ્રંથ લખ્યો હતો. હવે સારંગદેવે છે એ સંગીતના રત્નકાર અને ગુજરાતમાં જે હરિપાલ દેવ હતા એ સંગીતના સુધારક નામના ગ્રંથ એમણે લખ્યા હતા. એટલે અકબરના સમયના તાનસેન જે હતા તે શાસ્ત્રીય ગાન એટલે કે અકબરના દરબારની અંદર જેને શાસ્ત્રનું ઊંડું જ્ઞાન હતું એવા તાનસેન સાથે સંકળાયેલા સૌથી મહાન કલાકાર હતા. હવે સાહિત્ય આપણે જોઈએ. મધ્ય યુગમાં એટલે 12મી સદીમાં ઘણા બધા સાહિત્યકારોએ જુદા જુદા વિષયોમાં ખેડાણ કરીને એટલે શોધ કરીને નોંધપાત્ર ગ્રંથોનું સર્જન કર્યું. કેટલાક ગ્રંથોની માહિતી આપણને આપી છે. તેમાં જે ગ્રંથના નામો આપ્યા છે અને આ જે ગ્રંથની નિર્માણ કર્યું છે, જેણે રચના કરી છે, એમના નામો આપણને આપ્યા છે. હવે સિદ્ધહેમ શબ્દાનુશાસન નામનો ગ્રંથ કોણે લખ્યો છે? હેમચંદ્રાચાર્ય લખ્યો છે. ગીત ગોવિંદ નામનો ગ્રંથ જે છે એ જયદેવે લખ્યો છે. હિતોપદેશ એ નારાયણ નામના લેખકે લખ્યો છે. સિદ્ધાર્થ શિરોમણી અને લીલાવતી એ ભાસ્કરાચાર્યે રચના કરી છે. પૃથ્વીરાજ રાસો એટલે ચંદ બરદાઈએ સ્થાપના કરી છે.
તુગલકનામા અને તારીખે દિલ્હી એ અમીર ખુશરોએ રચના કરી છે. કિતાબુલ હિંદ રહેલા ઇબન બતુતાએ કરી છે. કાનંદે પ્રબંધ એટલે પદ્મનાભએ કરી છે. પદ્મનાભ એ મહંમદ જાયશીકે કરી છે. મિત્ર, આપણા માટે અહીં 3 જ મહત્ત્વના છે. એક સિદ્ધ હેમશબ્દાનુશાસન નામનો ગ્રંથ હેમચંદ્રાચાર્ય લખ્યો છે. હિતોપ્રદેશની રચના નારાયણે કરી છે અને પૃથ્વીરાજ રાસો ચંદબરદાઈએ કર્યું છે. એટલે આપણા માટે આ 3 જ મહત્ત્વના છે. એટલે આપણને આ 3ના પ્રશ્ન પૂછાઈ શકે કે હેમચંદ્રાચાર્ય કયા ગ્રંથની સ્થાપના કરી? તો સિદ્ધ હેમશબ્દાનુશાસન ગ્રંથના રચયિતા કોણ છે? તો હેમચંદ્રાચાર્ય. હવે લોકનૃત્ય અને હસ્તકલા. ગુજરાત તેની લોક સંસ્કૃતિ, લોકનૃત્ય તથા ભરત ગૂંથણ જેવી હસ્તકલા કારીગરી માટે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત થયું. એટલે ગુજરાત લોક સંસ્કૃતિ એટલે ગુજરાતની અંદર જે લોકો વસવાટ કરી રહ્યા છે એમની સંસ્કૃતિ, એમના નૃત્ય અને એમનું જે હાથ દ્વારા ભરત ગૂંથણ કરવામાં આવે છે એ આખા વિશ્વની અંદર પ્રખ્યાત છે. જેમાં ભવાઈ, નાટક જેવા પ્રકારનો પણ સમાવેશ થાય છે. હવે આ ભવાઈના જે લેખન અને ભજવાનું શ્રેય અસાયદ ઠાકરને ફાળે જાય છે. એટલે કે આ અસાયદ ઠાકરે આ ભવાઈ નામનું જે લેખન અને નાટક છે એની સ્થાપના કરી હતી. ઝાલાવાડ વિસ્તારમાં પશુપાલકો એક વિશિષ્ટ પ્રકારના રાસ રમે છે. હવે ઝાલાવાડ વિસ્તારના રહેવાસી પશુપાલકો એટલે કે જે ગાય ભેંસને પાળતા હોય, બકરા એવાને પાળતા હોય, એ લોકો રાસ ગરબા ખૂબ જ મહત્ત્વના છે. જેને હુડો પણ કહેવામાં આવે છે. જેની સાથે સાથે તરણેતરના મેળામાં હુંડો રાસને જોવા દેશ વિદેશના લોકો ગુજરાતમાં આવે છે. એટલે તરણેતરનો જ્યારે મેળો ભરાય છે, આ તરણેતરના મેળાની અંદર હુડોનો જે રાસ કરવામાં આવે છે એ જોવા માટે દેશ વિદેશના લોકો ગુજરાતમાં આવે છે. ગુજરાતમાં નવરાત્રિ ગરબા ઉત્સવ મહત્ત્વના છે. એટલે આપણા ગુજરાત શેના માટે જાણીતું છે? રાસ ગરબા માટે જાણીતું છે. ગરબી પરથી ઉતરી આવેલ ગરબો શક્તિશાળી આરાધના અને સ્તુતિ સાથે સંકળાય છે. હવે આ ગરબા શબ્દ જે છે એ ગરબી પરથી ઉતરી આવ્યો છે. એટલે આદ્ય શક્તિમાં જે છે અંબા માતા, એના પરથી સ્તુતિના આધાર સાથે સંકળાયેલો છે. દયારામના સમયથી ગરબીનો ખૂબ વિકાસ થયો. એટલે દયારામ જ્યારે હતા ત્યારે એમના સમયગાળ દરમિયાન આ ગરબીનો વિકાસ થયો હતો. સ્ત્રીઓ અને પુરુષો બંને નવરાત્રિમાં ગરબી અને રાસ દ્વારા આ ઉત્સવ ઉજવે છે. અને હાલમાં આપણે પણ જોઈએ છીએ કે નવરાત્રિનો તહેવાર આવે છે ત્યારે સ્ત્રી, પુરુષો, બાળકો, વૃદ્ધો બધા જ આ ઉજવણીઓ એકસાથે ભેગા મળીને કરતા હોય છે. ગુજરાતના પહેરવેશમાં પણ અનેકવિધ વિશેષતાઓ જોવા મળે છે. આપણે અત્યારે પણ જોઈએ છે કે આપણા ગુજરાતની અંદર જુદા જુદા લોકો જે વસવાટ કરે છે એમનો જુદો જુદો પહેરવેશ જોવા મળે છે. જેમાં કચ્છનું ભરતકામ ખૂબ જ વખાણવા લાયક છે. સાથે સાથે મોતીકામ, પાટણના પટોળા, જામનગર અને જેતપુરની બાંધણી વિશ્વવિખ્યાત થયા છે. એટલે વિદેશની અંદર જ્યારે અંગ્રેજો આપણા દેશમાં આવ્યા હતા એ સમયે ભારતની અંદર આ જે વિખ્યાત પામેલા હતા એ લોકો પોતાના દેશ માટે માગણીઓ કરતા હતા. એટલે કે જુદી જુદી વસ્તુઓ મંગાવતા હતા અને ભારતનું આ જુદી જુદી વસ્તુએ આખા વિશ્વની અંદર સ્થાન મેળવ્યું હતું. કચ્છના બન્ની અને ખડીર વિસ્તારમાં
કચ્છી સ્ત્રીઓ દ્વારા તૈયાર થયેલ ભરત ગૂંથણની વિશ્વભરમાં માંગ રહી છે. એટલે કચ્છની અંદર તે બંને જાતિના લોકો વસવાટ કરે છે અને ખડીર વિસ્તારમાં વસવાટ કરતી કચ્છી સ્ત્રીઓ દ્વારા જે ભરત ગૂંથણ કરવામાં આવે છે એ વિશ્વની અંદર લોકો એની માંગ કરે છે. એ જ રીતે પાટણમાં છેક 11મી થી 12મી સદીથી વિશિષ્ટ વણાટકામ સાથે સંકળાયેલ પટોળા પણ વિશ્વ વિખ્યાત છે. હવે પાટણ શેના માટે જાણીતું છે? પટોળા માટેનું જાણીતું શહેર છે. હવે આપણે શહેરીકરણ જોઈએ. આ સમય શહેરોના પુનઃ ઉત્થાન અને વિકાસનો હતો. એટલે કે શહેરોનો પુનઃ એટલે કે વિકાસનો, એટલે ફરીથી એને જાગતો અને ધબધબતો કરવો અને એનો વિકાસનો સમયગાળો હતો. ગુપ્ત કાળના એટલે ગુપ્ત સમયના જે રાજાઓ હતા એમના સમયગાળ દરમિયાન આ શહેરોની જગ્યાએ નવીન શહેરોનો ઉદય થયો હતો. એટલે કે જે શહેરો હતા એનું બાંધકામ કરાવ્યું અને નવા શહેરોનો વિકાસ કરાવ્યો હતો. જ્યારે રાજપૂત યુગનો સમયગાળ હતો એ સમયે રાજધાનીઓ મોટા ભાગે શહેરોમાં પલટાતી ગઈ. એટલે જે રાજધાની શરૂઆતમાં હતી એનું નિર્માણ શેમાં થઈ ગયું? શહેરમાં સંકળાવી લેવામાં આવ્યું. એટલે જે રાજધાની હતી એ શહેરમાં સમાવેશ થઈ ગઈ. ગુજરાતમાં અણહિલવાડ, પાટણ, ચાંપાનેર, અમદાવાદ, સુરત, ખંભાતનો સવિશેષ વિકાસ થયો. એટલે કે રાજપૂત યુગના સમયકાળ દરમિયાન આ જે પલટારો થયો એના કારણે આ જુદા જુદા જે રાજ્ય હતા એનો વિકાસ થવા લાગ્યો. આપણે જોઈએ કે આપણો સુરત શહેરનો પણ વિકાસ થયો. આખા ગુજરાતની અંદર જે અણહિલવાડ પાટણ કહી શકાય એનો પણ વિકાસ થયો. એટલે કે અણહિલવાડ પાટણમાં સોલંકી યુગ શાસન કર્યું હતું એ સમયકાળ દરમિયાન એનો વિકાસ થયો હતો. શહેરીકરણનું ચરમબિંદુ આપણને દિલ્હીમાં જોવા મળે છે. એટલે જે શહેરનો વધારે વિકાસ થયો છે એ દિલ્હીમાં થયો છે. રાજપૂત કાળથી મુગલ સમય સુધીના શાસનકાળ દરમિયાન એનો વિકાસ થતો જ ગયો છે. જહાંગીર અને શાહજહાંના સમય દરમિયાન દિલ્હી રાજધાની અને વેપાર વાણિજ્યનો સૌથી મોટામાં મોટું મથક હતું. એટલે કે જહાંગીર અને શાહજહાં જ્યારે શાસન કરતા હતા ત્યારે દિલ્હી જે રાજધાની હતી એ વેપાર અને વાણિજ્ય માટે ખૂબ જ મહત્ત્વ ધરાવતું હતું. સાથે સાથે શાહજહાંએ જે લાલ કિલ્લાનું બાંધકામ કરાવ્યું હતું તે પણ ખૂબ જ વિશાળ પ્રકારનું હતું. આ સમયમાં લાહોર, જોનપુર અને ઢાકા વેપારી માર્ગ પર આવતા હોવાથી તેનો શહેરો તરીકે વિકાસ થયો હતો. એટલે વેપારી માર્ગ એટલે વેપારના કેન્દ્રમાં આવતા હતા એટલે એ ખૂબ જ શહેરોનો વિકાસ થયો હતો. શીખ ધર્મને કારણે અમૃતસર પણ અગત્યનું શહેરી કેન્દ્ર હતું. એટલે શીખ ધર્મના જે અનુયાયીઓ હતા એ લોકો અમૃતસરમાં વસવાટ કરતા હતા અને એના કારણે આ શહેરનો મુખ્ય વિકાસ પણ થયો હતો. દક્ષિણ ભારતમાં દેવગિરી એટલે દૌલતાબાદ ઉત્તર અને દક્ષિણને જોડતું સમૃદ્ધ શહેરી કેન્દ્ર હતું. સમૃદ્ધ એટલે સંપૂર્ણપણે વિકાસ પામેલું હતું. મરાઠા સામ્રાજ્યમાં પુણે, સતારા, ગ્વાલિયર અને વડોદરા જેવા શહેરોનો વિકાસ થયો હતો. એટલે મરાઠાનું જે સામ્રાજ્ય હતું એમાં પુણે, સતારા, ગ્વાલિયર અને વડોદરા શહેરોનો પણ ખૂબ જ મોટા પ્રમાણમાં વિકાસ થયો. આ વિકાસ થવાનું કારણ હતું કે રાજાઓ પાસે વધુ ધન દોલત હતું એટલે એમણે પોતાના શાસનકાળ દરમિયાન આ બધા શહેરોનો પણ વિકાસ કરાવ્યો
હતો. તો યુરોપિયન કંપનીઓના આગમનને કારણે એટલે કે ભારતમાં યુરોપિયન કંપનીઓ શરૂઆતમાં વેપાર અર્થે આવી. ધીમે ધીમે ભારતમાં એમને પોતાની કંપનીની સ્થાપના કરવાને કારણે દીવ, દમણ, ગોવા, મુંબઈ, મદ્રાસ, પોંડિચેરી, કોચી, ચંદ્રનગર અને સુરત શહેરી કેન્દ્ર તરીકે પ્રસિદ્ધ વિકાસ થયો. એટલે આ કંપનીઓની સ્થાપના થવાને કારણે આ જુદા જુદા શહેરોનો વિકાસ થવા લાગ્યો. વિજયનગરની રાજધાની હમ્પી હતી. આપણને વિકલ્પની અંદર પૂછાય અને ખાલી જગ્યામાં પૂછાય કે વિજયનગરની રાજધાની ખાલી જગ્યા હતી તો હમ્પી. હવે હમ્પી કોની રાજધાની હતી? તો વિજયનગરની. હમ્પીમાં આવેલા વિદેશી મુસાફરોએ હમ્પીના વિશિષ્ટ હુન્નર ઉદ્યોગોની માહિતી આપી છે. એટલે કે વિદેશી મુસાફરો જ્યારે આવ્યા હતા ત્યારે હમ્પીની અંદર જે નાના મોટા હુન્નર ઉદ્યોગો વિકાસ પામ્યા હતા એની માહિતી લોકોને આપી હતી. એટલે લોકો શું કરવા લાગ્યા? એ ઉદ્યોગોનો જે વિકાસ થતો હતો એની માંગ કરવા લાગ્યા. વિજયનગરથી સુતરાઉ કાપડ, રેશમી કાપડ અને મસાલા સહિતની ચીજ વસ્તુઓ યુરોપ સુધી જતી હતી. એટલે કે વિજયનગરમાં વિશેષ પ્રમાણમાં સુતરાઉ કાપડનું ઉત્પાદન થતું હતું, રેશમી કાપડનું ઉત્પાદન થતું હતું અને મરી મસાલામાં તેજા કહી શકાય. મરી મસાલાની ચીજ વસ્તુઓ યુરોપના લોકો માંગ કરતા હતા એટલે યુરોપ સુધી એ મોકલવામાં, આયાત કરવામાં આવતી હતી. હમ્પીમાંથી 3 પ્રકારના સુવર્ણ સિક્કાઓ મળી આવ્યા છે જે દર્શાવે છે કે હમ્પી હુન્નર કલાનું અને વેપાર વાણિજ્યનું મોટું કેન્દ્ર હતું. હવે હમ્પીના 3 મહત્વના સિક્કાઓ મળી આવ્યા છે એ એવો નિર્દેશ કરે છે કે હમ્પી હુન્નર કલા માટે ખૂબ જ અને વેપાર વાણિજ્ય માટે મોટામાં મોટું કેન્દ્ર ધરાવે છે. સાથે સાથે ગુજરાતમાં જે ભરૂચ અને ખંભાત બંદર પછી ખાસ કરીને 16મી સદીમાં સુરત ભારતનું મહત્ત્વનું વ્યાપારી કેન્દ્ર વિકસ્યું હતું. એટલે ગુજરાતની અંદર ભરૂચ અને ખંભાતમાં જે બંદર આવ્યું હતું એનો તો વિકાસ થયો, પણ 16મી સદીની અંદર અંગ્રેજોએ સુરતમાં જે કાલિકટ બંદર હતું ત્યાં પોતાની કંપનીઓ, કોઠીઓની સ્થાપના કરી અને એ વ્યાપારી કેન્દ્ર તરીકે પ્રખ્યાત બન્યું. વીરજી વોરા અને ગોપી મલિક જેવા વિશ્વવિખ્યાત સોદાગરો સુરતમાં રહેતા હતા. એટલે વેપારની આપ-લે કરનાર સોદાગરો સુરતમાં રહેતા હતા. સુરતમાં 17મી સદીમાં મસલિન, સુતરાઉ કાપડ અને જહાજ બનાવવાના ઉદ્યોગો ખૂબ જ મોટા પ્રમાણમાં વિકાસ પામ્યા હતા. જરીભરત કાપડનો વિશ્વભરમાં સૌથી મોટો વેપાર સુરતથી થતો હતો. એટલે ભારતમાં જે જરી કહી શકાય, જરીભરત કહી શકાય એ ખૂબ જ વિશ્વની અંદર સ્થાન મેળવ્યું હતું. સાથે સાથે સુરત એક આંતરરાષ્ટ્રીય એટલે વિશ્વની અંદર એક બંદર તરીકે પોતાનું સ્થાન મેળવી ચૂકેલ ભારતીય અને યુરોપિયન વેપારીઓના અનેક વેપારી સંસ્થાઓ અહીં જોવા મળ્યા હતા. એટલે ભારતની અંદર આ સુરત શહેર એ ખૂબ જ વિકાસનું કેન્દ્ર બનતું ગયું. સાથે સાથે સુરતમાં મરી મસાલા, સુતરાઉ અને રેશમી કાપડ તથા ગળીના મોટા ગોડામો પણ હતા. એટલે કે આ માલનું ઉત્પાદન વિશેષ પ્રમાણમાં હતું. ગોડાઉનની અંદર એનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. સુરતમાં ચાલતા ઉદ્યોગ ધંધાને કારણે અને વિદેશ વેપારને પરિણામે
આનુષંગિક હુન્નર ઉદ્યોગો જેવા કે ગોદામો, પેકિંગ વહાણ, બાંધવાના ઉદ્યોગો, નિવાસની વ્યવસ્થા, વણાટકામ, છાપકલા, ધાતુકલાનો વ્યાપક વિકાસ થયો હતો. હવે આ જે સુરતમાં જુદી જુદી વસ્તુનું ઉત્પાદન થતું હતું, આ ઉત્પાદન થવાને કારણે એનો સંગ્રહ કરવામાં આવતો અને વિદેશની જે વ્યાપાર હતું ત્યાં આની આયાત કરવામાં આવતી હતી. સાથે જે ગોદામો હતા એમાં પેકિંગ કરેલી વસ્તુ, વહાણ બાંધવાના જે ઉદ્યોગો હતા, નિવાસ એટલે રહેઠાણ માટેની વ્યવસ્થા, વણાટકામ, છાપકલા, ધાતુકલાનો ખૂબ જ વિકાસ થયો હતો. એટલે કે ભારતમાં જે જુદા જુદા શહેરો હતા એમાં જુદી જુદી વસ્તુઓ જે કહી શકાય એનો વિકાસ થતો હતો. એટલે મહત્ત્વના કેન્દ્ર તરીકે એનું સ્થાન સંકળાયેલું હતું. એટલે કે સ્થાપત્યની સાથે સંગીતનો વિકાસ, સાહિત્યનો વિકાસ, ચિત્રકલાનો વિકાસ, લોકનૃત્ય અને જે ઉદ્યોગો કહી શકાય એ ઉદ્યોગોનો વિકાસ ખૂબ જ મોટા પાયા પર વિકાસ પામ્યા હતા. મિત્રો, આપણો પાઠ અહીંયા પૂરો થાય છે. તમને સ્વાધ્યાય માટેના કેટલાક પ્રશ્નો આપ્યા હશે, એ પ્રશ્ન તમારે ગૃહ કાર્યમાં લખવાના રહેશે.